હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ મેંદા કે રવાના ઉપયોગ વગર મેથી નમક પારા. ઘઉંના લોટમાંથી લીલી મેથીનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવા મેથી નમક પારા બનાવીશું. આ નમક પારાને તમે 15-20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને એકદમ સહેલી રીતે બનાવીશું. તો ચાલો મેથી નમક પારા કેવી રીતે બનાવવા તે જોઈએ. પારા બનાવવા માટે સૌથી પહેલાં મેથીને રોસ્ટ કરી લઈશું. તો તેના માટે મેં 1 મોટી ચમચી ઘી લીધું છે. 1 કપ મેથી લીધી છે, ધોઈને સમારી લીધી છે. મેથીને ઘીમાં રોસ્ટ કરી લઈશું. અહીંયા તમે તેલનો ઉપયોગ પણ કરી શકો, પણ ઘીમાં રોસ્ટ કરેલી હોય તો ટેસ્ટ સરસ આવે. આપણા મેથી પારા છે એકદમ ટેસ્ટમાં સરસ બને એટલા માટે ઘીમાં શેકીશું. મેથીને આપણે વધારે નથી શેકવાની, પણ આમાં જે પાણી છે એ બળી જાય ત્યાં સુધી શેકવાની છે. તો 2-3 મિનિટ આપણે શેકી લઈશું. આ રીતે મેથીને શેકી નાવની અંદર એડ કરીએ એટલે આપણો આ નાસ્તો છે જે મેથી પારા એ લાંબા સમય સુધી સારો રહે છે. એટલા માટે આ રીતે શેકીને જ એડ કરવાની છે મેથીને. 3-1 મિનિટ જેવું થઈ ગયું છે અને મેથી શેકાઈ ગઈ છે, ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે શેકેલી મેથીને ઠંડી પડવા દઈશું. મેથી પારા બનાવવા માટે લોટ બાંધીશું. તો તેના માટે મેં અહીંયા 2 કપ રોટલીનો લોટ લીધો છે, ઘઉંનો, જે આપણે રોટલીને થેપલા બનાવીએ છીએ એ લોટ છે. 2 કપ રોટલીના લોટની સામે 1/2 કપ ભાખરીનો લોટ લઈશું. અહીંયા જો ભાખરીનો લોટ ન હોય તો તમે રવાનો ઉપયોગ પણ કરી શકો. તો ભાખરીનો લોટ એડ કરવાથી મેથી પારા છે એકદમ ક્રિસ્પી બને છે, સ્વાદ પ્રમાણે મીઠું. 1 ચમચી આખું જીરું, 1/2 ચમચી અજમા હાથેથી ક્રશ કરીને એડ કરીશું એટલે એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે અને નાસ્તો પચવામાં હળવો રહે. 1/2 ચમચી હળદર, 1/2 ચમચી કાળા મરીનો પાવડર, 1 મોટી ચમચી લાલ મરચું, 2 મોટી ચમચી સફેદ તલ. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા મોણ માટે ગરમ તેલ એડ કરીશું. આપણે મોણ માટે અહીંયા ગરમ તેલ એડ કરીશું એટલે નાસ્તો છે એકદમ કુરકુરો બને. તો મેં અહીંયા 3 મોટી ચમચી તેલ એડ કર્યું છે આની અંદર. જો તમારે મોણમાં ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો, પણ આપણે અહીંયા મેથીને ઘીમાં રોસ્ટ કરેલી છે એટલા માટે તેલનું મોણ એડ કરીશું તો પણ ટેસ્ટ સરસ આવશે. તેલ ગરમ છે એટલે ચમચીની મદદથી પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું. હવે હાથેથી જ આપણે મોણ આપી દઈશું લોટમાં. આ રીતે ગરમ તેલનું મોણ આપવાથી નાસ્તો એકદમ ક્રિસ્પી અને કુરકુરો બને છે એટલે અહીંયા આપણે ગરમ તેલનું જ મોણ આપીશું. બરાબર મોણ આ રીતે મિક્સ કરી લઈશું. લોટમાં મોણ લાગી ગયું છે. અહીંયા આપણો મોણ છે એ પરફેક્ટ છે આ રીતે મુઠ્ઠી પડતું. મોણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઘીમાં રોસ્ટ કરેલી મેથી છે એ એડ કરીશું. મેથીને પણ મિક્સ કરી લઈશું લોટ સાથે.
જો અહીંયા તમારી પાસે લીલી મેથી ન હોય તો તમે કસૂરી મેથીનો ઉપયોગ કરી શકો. કસૂરી મેથીનો ટેસ્ટ પણ સરસ આવે આની અંદર. હવે લોટ બાંધી લઈશું. તો તેના માટે મેં અહીંયા હુંફાળું ગરમ પાણી લીધું છે 1 કપ. તો આની અંદર થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. એકસાથે વધારે પાણી નથી એડ કરવાનું. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા લોટ ઢીલો ન થઈ જાય. જો લોટ ઢીલો થઈ જશે તો આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી નહીં બને અને તેલ પી જશે. એટલા માટે લોટને કડક રાખવાનો છે. લોટ બંધાઈ ગયો છે તો આ રીતનો કડક લોટ બાંધવાનો છે. લોટ એકદમ કડક બંધાઈ ગયો છે. લોટ બાંધવા માટે 1 કપ પાણી લીધેલું હતું, એમાંથી થોડું વધ્યું છે. હવે લોટને મસળી લઈશું અને એકદમ સ્મૂથ બનાવી લઈશું. પાંચ એક મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે લોટને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એકવાર તેલવાળો હાથ કરીને મસળી લઈશું. હવે લુઓ લઈશું એક. આ રીતનો લુઓ બનાવીને વણી લઈશું. વણતી વખતે અહીંયા આપણે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો, ઘઉંનો લોટ છે અને જો ચીપકે તો તેલ લગાવીને વણવાનું છે. આવી રીતની રોટલી વણી લઈશું. અહીંયા રોટલીની થિકનેસ આ રીતની રાખીશું, વધારે જાડી નથી રાખવાની. જો વધારે જાડી હશે તો એકદમ ક્રિસ્પી નહીં બને, એટલા માટે આ રીતની પતલી વણીશું. હવે એક સરખો શેપ આપવા માટે વાટકીની મદદથી આ રીતે ગોળ કાપી લઈશું. વધારાનો લોટ કાઢી લઈશું. હવે કાપા પાડી લઈશું આવી રીતે. ફૂલે નહીં એટલા માટે વચ્ચે પણ કાપા પાડી લઈશું. અહીંયા મેં કટરની મદદથી પાડેલા છે, તમે ચપ્પુની મદદથી પણ પાડી શકો. તો આવી રીતે બધા મેથી પારાને વણી લઈશું. આ રીતે વાટકાને બરાબર પ્રેસ કરવાનો છે એટલે બરાબર ગોળ બની જાય. જો અહીંયા તમારે બીજો કોઈ શેપ આપવો હોય તો તમે આપી શકો. આપણે અહીંયા લોટ કડક બાંધેલો છે એટલે પાટલી સાથે ચોટતો નથી, પણ જો લોટ ઢીલો થઈ જશે તો પાટલી સાથે ચોટશે. એટલા માટે કડક જ લોટ બાંધવાનો છે અને એવું લાગે કે ચોટે છે તો થોડું તેલ લગાવીને વણવાનો. પણ અહીંયા આપણે પરફેક્ટ લોટ બાંધેલો છે એટલે ચીપકતો નથી. તો આ રીતે બધા મેથી પારા બનાવીને તળી લઈશું. મેથી પારાને તળવા માટે તેલ ગરમ મૂકી દીધેલું હતું. આપણે ચેક કરી લઈશું ગરમ થઈ ગયું છે કે. તો તરત જ ઉપર આવે છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે તળી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ક્રિસ્પી થવા દઈશું. પલટાવી લઈશું.
આવી રીતે મીડિયમ ફ્લેમ પર આપણે તળાવવા દઈશું. થોડો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. કલર ચેન્જ થતો જાય છે, હજી આપણે ક્રિસ્પી થવા દઈશું. આ રીતે ફેરવતા રહીશું. નમક પારા તળાઈ ગયા છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે, ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે કાઢી લઈશું, તેલને આ રીતે નિતારી લઈશું. હવે આવી રીતે બધા નમક પારાને તળી લઈશું. તેલને નિતારી લઈશું. મેથી પારા તળાઈ ગયા છે, ઠંડા પડે અને પછી ક્રિસ્પી થઈ જાય પછી તમે ખાઈ શકો.